हेलो फ्रेंड्स, फरसानना दुकाનમાં જેવી બેસનની ચટણી બનાવે છે ને એવી ચટણીની રેસીપી આજે હું તમારા માટે લઈને આવી છું। તો ચાલો મિત્રો, વધારે વાર ન કરતા આ રેસીપી કરવા મારા જોડે મારા કિચનમાં। ફરસાનના દુકાનમાં જેવી બેસનની ચટણી મળતી હોય છે ને એવી ચટણી આપણે આજ બનાવી રહ્યા છે। એ માટે 2 થી 3 ટેબલસ્પૂન આપણે ચણાનો લોટ લઈશું। वन-4 टीस्पून हळदर, स्वाद प्रमाणे मीठू, 1 टीस्पून खांड, થોડું પાણી નાખવાનું છે અને એક મિક્સચર તૈયાર કરીશું। એમાં લમ્સ ના પડે એ રીતે તમારે આ રીતે એને મિક્સ કરી લેવાનું છે। બેસનના ચટણી માટેનું મિક્સચર તૈયાર થઈ ગયું છે। હવે આ ચટણીને આપણે વઘાર કરીશું। હવે કઢાઈમાં આપણે 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકીશું। તેલ ગરમ થાય કે આપણે 1 ટીસ્પૂન રાઈ નાખીશું। 3 થી 4 ઝીણા સમારેલા લીલા મરચાં નાખવાના છે। હવે આપણે એમાં થોડું પાણી નાખીશું। ચટણી માટે જે આપણે મિક્સચર તૈયાર કર્યું છે એ પાણીમાં એડ કરીશું। મિત્રો, આ ચટણીને તમારે 3 થી 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર કૂક થવા દેવાની છે। તો આ બેસનની ચટણી તમારા જરૂરિયાત પ્રમાણે તમે પાતળી અને ગાઢી રાખી શકો છો। આ ચટણી હમણાં ઠીક લાગી રહી છે, આપણે થોડું એમાં પાણી એડ કરીશું। ચટણીને થોડું પાણી નાખીને આપણે પાતળી કરીશું। ગેસની ફ્લેમ તમારે એકદમ લો રાખવાની છે। પાણી નાખ્યા બાદ સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું। આ ચટણીમાં આપણે 2 થી 3 ચમચા દહીં નાખીશું। દહીં નાખ્યા બાદ ફરીથી એકવાર એને મિક્સ કરી લઈશું। વાવ, સરસ મજાની ફરસાનના દુકાનમાં મળે એવી બેસનની ચટણી મિત્રો તમારા માટે તૈયાર છે। આ વિડીયો જોયા બદલ તમારો ઘણો ઘણો આભાર। આવતા વિડીયોમાં આવી સરસ મજાની રેસીપી સાથે ફરીથી મળીશું। ત્યાં સુધી સરસ ખાઓ, સ્વસ્થ રહો અને ગુજરાતી રસોઈ જોતા રહેશો।